હેલો ફ્રેન્ડ્સ, ફેસ્ટિવલ્સ નજીક આવી રહ્યા છે તો આજે આપણે એક ડિલિશિયસ સ્વીટ ડિશ બનાવીશું કોકોનટ બદામ લાડુ, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ખૂબ જ ઝડપથી બનીને તૈયાર પણ થઈ જાય છે. તો આ કોકોનટ બદામ લાડુ કેવી રીતે બનાવવા તે આપણે જોઈ લઈએ. કોકોનટ લાડુ બનાવવા માટે આ એક જ કપથી માપ લઈ અને આપણે દરેક વસ્તુ લઈશું. અહીં મેં 100 ગ્રામ ખાંડ લીધી છે, સાથે 100 ગ્રામ જેટલો દૂધનો મોળો માવો લીધો છે અને એની સામે મેં 200 ગ્રામ જેટલું કોપરાનું છીણ લીધું છે. જેટલું તમે કોપરાનું છીણ લો તેનાથી અડધા માવો અને ખાંડ લઈ લેવાના. 50 ગ્રામ જેટલી બદામને છરી વડે મેં ઝીણી સમારીને લીધી છે. અહીં બદામને પલાળ્યા વગર કાચી જ સમારીને લેવાની છે. લાડુને ફ્લેવર આપવા માટે 1 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને થોડું કેસર દૂધમાં પલાળીને લીધું છે. તેમાં ફક્ત 1/4 ટીસ્પૂન જેટલી હળદર મિક્સ કરીએ. તેનાથી લાડુનો કલર ખૂબ જ સરસ તૈયાર થશે અને તમારે કોઈ કલર વાપરવાની પણ જરૂર નહીં પડે. હવે સૌથી પહેલાં બદામ અને કોપરાને હલકું શેકી લઈએ, જેથી તેમાં મોઇશ્ચર હશે તો તે પણ નીકળી જશે. બદામ અને કોપરું શેકતી વખતે ગેસની ફ્લેમને એકદમ મીડિયમ જ રાખીશું અને શેકતી વખતે આનો કલર એકદમ ડાર્ક ના થઈ જાય તેનું પણ આપણે ધ્યાન રાખવાનું. તો અહીંયા છીણ આપણું શેકાઈ ગયું છે. ગેસને બંધ કરી દઈએ અને આ છીણને આપણે એક વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે આ જ કઢાઈમાં આપણે ખાંડની ચાસણી બનાવી લઈએ. તો અહીં મેં 1 કપ 100 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તેમાં અડધો કપ 50 ગ્રામ જેટલું પાણી મિક્સ કરીએ. અહીં આપણે ખાંડની એક તારની ચાસણી બનાવીને તૈયાર કરીશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને લગભગ 4 થી 5 મિનિટ માટે ખાંડને આ રીતે બોઇલ કરશો એટલે એક તારની ચાસણી તૈયાર થઈ જાય છે. ગણેશ ચતુર્થી કે પછી નવરાત્રિ જેવા તહેવારોમાં આ લાડુ તમે પ્રસાદ તરીકે બનાવી શકો છો અને દિવાળી જેવા તહેવારમાં તમે મહેમાનોને એક સ્વીટ ડિશ તરીકે પણ સર્વ કરી શકો છો. હવે 4-1 મિનિટ માટે ચાસણીને ઉકાળી લીધા પછી આપણે જોઈ રહ્યા છીએ કે તેમાંનું બધું જ પાણી બળી ગયું છે. પાણી બળશે એટલે એની પર તરત આ રીતે બબલ્સ આવવા લાગશે અને થોડી ઘટ થશે. હવે ચાસણી ચેક કરી લઈએ અને ચાસણી ચેક કરતી વખતે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું. તો એક ડીશમાં આપણે આ રીતે થોડી ચાસણી લઈ લઈએ અને આંગળીની મદદથી તમે ચેક કરશો તો આ રીતે તૂટ્યા વગરનો એક સળંગ આખો તાર બનશે અને એ રીતે ન ફાવે તો એકદમ ચાસણી જામી જાય, બિલકુલ ડીશમાં સ્પ્રેડ ના થાય તો સમજી લેવાનું કે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે એક તારની ચાસણી તૈયાર થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં માવો નાખીને શેકી લઈએ. અહીં માવો નાખ્યા પછી 2 થી 3 મિનિટ માટે આપણે ચાસણીને સ્ટર કરીશું. માવો નાખીને લાડુ બનાવીએ તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ તૈયાર થાય છે અને અહીંયા તમે માવો નાખ્યા વગર પણ આ બદામ કોપરાના લાડુ બનાવી શકો છો. દિવાળી જેવો તહેવાર હોય અને લાંબા સમય સુધી તમારે આ સ્વીટને રાખવી હોય, લગભગ 15 થી 20 દિવસ માટે, તો અહીંયા તમારે માવો સ્કીપ કરી લેવાનું અને ખાંડની ચાસણીમાં સીધું જ તમારે કોપરાનું છીણ અને બદામ મિક્સ કરીને લાડુ બનાવી દેશો તો પણ એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. ગરમ ગરમ ચાસણીમાં આપણે માવો નાખીને 3 થી 4 મિનિટ માટે સ્ટર કર્યો. તો તમે જોઈ રહ્યા છો કે બિલકુલ માવો ચાસણીમાં ઓગળી ગયો છે. તેમાં બિલકુલ લમ્સ પણ નથી રહ્યા અને માવામાં પણ આ રીતે બબલ્સ આવે એટલે હવે આપણે કોપરાનું છીણ અને બદામ જે શેકીને રાખ્યા છે તેને પણ મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને હવે આ કોપરાના છીણનું સરસ રીતે બાઇન્ડિંગ થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. મિશ્રણ સરસ રીતે ઘટ્ટ થઈ જાય અને લાડુ બને એ કન્સિસ્ટન્સીમાં આવે ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. બદામ કોપરાના લાડુ આજે આપણે 2 પ્રકારના બનાવીશું. અડધા આપણે સફેદ બનાવીશું અને અડધા યલો કલરના બનાવીશું. તો સૌથી પહેલાં તો એનું બાઇન્ડિંગ કરી લઈએ સરસ રીતે. લાડુને ફ્લેવર આપવા માટે તેમાં 1 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર મિક્સ કરીએ. તો ફ્રેન્ડ્સ, પરફેક્ટ કોકોનટ બદામ લાડુ બનાવવા માટે ખાંડની 1 તારની ચાસણી બનાવી લો. પછી તેમાં માવો મિક્સ કરીને 2 થી 3 મિનિટ માટે માવાને શેકી લો અને માવો શેકાઈ જાય પછી તેમાં કોપરાનું છીણ અને બદામ મિક્સ કરીને તેના લાડુ બને તેવું બાઇન્ડિંગ થાય ત્યાં સુધી તેને હલાવી લો. બસ આટલી જ બાબતોનું ધ્યાન રાખશો તો હલવાઈ જેવા જ કોકોનટ બદામ લાડુ તમે ઘરે પણ બનાવી શકશો.
તો અહીં આપણું લાડુ બનાવવાનું મિશ્રણ તૈયાર છે. આપણે અડધા લાડુ સફેદ નેચરલ કલરના બનાવીશું અને બીજા અડધા લાડુ નેચરલ યલો કલરના બનાવીશું. તો જે સફેદ લાડુ બનાવવાના છે તે અડધું મિશ્રણ આપણે બાઉલમાં લઈ લઈએ. અને યલો લાડુ બનાવવા માટે બાકીના આ અડધા મિશ્રણમાં આપણે કેસર અને હળદરવાળું જે દૂધ બનાવીને રાખ્યું છે તે મિક્સ કરી લઈએ. માવાની કોઈ પણ મીઠાઈને લાંબો સમય સુધી સાચવી રાખવી હોય તો તેમાં ફંગસ ના બને તેનું પણ ધ્યાન રાખવાનું. તો અહીં આપણે દૂધ નાખ્યું છે તો દૂધનો ભાગ બળે ત્યાં સુધી ગેસ ચાલુ કરી અને ફરી એકવાર માવાને આપણે હલાવી લઈએ. જો કલરની બદલે તમે 2 પિંચ જેટલી હળદર મિક્સ કરીને લાડુ બનાવશો તો લાડુમાં હળદરનો બિલકુલ ટેસ્ટ નથી આવતો અને એનો કલર ખૂબ જ સરસ તૈયાર થાય છે. અહીં ગેસને મેં ફરી એકવાર ચાલુ કરી દીધો છે અને દૂધનો ભાગ બળે ત્યાં સુધી આપણે માવાને સતત હલાવતા રહીશું. તો ફ્રેન્ડ્સ, કેસરવાળું દૂધ નાખ્યા પછી માવાને અહીંયા મેં 2 થી 3 મિનિટ માટે શેકી લીધું છે. તેમાંથી હવે દૂધનું પ્રમાણ બિલકુલ બળી ગયું છે તો ગેસને બંધ કરી દઈએ અને આ માવાને એક બાઉલમાં લઈ લઈએ. લાડુ બનાવવાનું મિશ્રણ થોડું હલકું ઠંડુ થઈ ગયું છે તો હવે આપણે લાડુ બનાવી દઈએ. એ પહેલાં હાથને થોડા ઘીથી ગ્રીસ કરી લેવાના. તમારે નાની કે મોટી જે સાઇઝના લાડુ બનાવવા હોય એ પ્રમાણે તમારે લાડુને તૈયાર કરી લેવાના. તો સૌથી પહેલાં આપણે ગોળ બોલ બનાવીને તૈયાર કરીશું. પછી આ રીતે કોપરાનું છીણ કોટ કરી અને તેની પર બદામ લગાવી લઈશું. થઈ ગયો ને એકદમ માઉથ વોટરિંગ લાડુ તૈયાર. અહીં જો તમારે લાડુ ન બનાવવા હોય અને કોપરા પાકના પીસ બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. આ જ રીતે મિશ્રણને તૈયાર કરી લેવાનું છે. પ્લેટને ઘીથી ગ્રીસ કરી અને આ મિશ્રણને પાથરી દેવાનું અને પછી તેની પર કોપરાનું છીણ અને બદામના કતરણથી ગાર્નિશિંગ કરી લો. તો એ રીતે કોપરા પાક પણ ખૂબ જ સરસ તૈયાર થાય છે. બનાવીએ ત્યારે આ એકદમ સોફ્ટ હોય છે પણ ચાસણી જ્યારે એકદમ ઠંડી થઈ જશે ત્યારે આનું પણ સરસ રીતે બાઇન્ડિંગ થઈ જશે. કોઈ પણ કલર નાખ્યા વગરના સફેદ લાડુ પણ ટેસ્ટમાં અને દેખાવમાં ખૂબ જ સરસ તૈયાર થાય છે. તો આ રીતે આપણે બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈએ. આ લાડુને તમે ફ્રીજમાં રાખીને 1 વીક માટે અને બહાર રાખીને 3 થી 4 દિવસ માટે સ્ટોર કરી શકો છો. તે બિલકુલ બગડતા નથી. અને જો માવું નાખ્યા વગર તમે લાડુ બનાવશો તો ખૂબ જ લાંબો સમય લગભગ 1 મહિના સુધી તમે સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ લાડુ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ ફેસ્ટિવલમાં તમે પણ બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે જરૂરથી શેર કરજો. આવી જ નવી રેસીપી લઈને ફરી ચોક્કસ મળતા રહીશું. થેન્ક્સ ફોર વોચિંગ.